नमस्कार विद्यार्थी मित्रों, आपणे आगळना लेक्चर में पड़तर हिसाबी पद्धतिना फायदा अने पड़तर हिसाबी पद्धतिनी मर्यादाओ विषे चर्चा करी। हवे आजना लेक्चर में पड़तर हिसाबी पद्धतिओ विषे चर्चा करीशुं। तो पड़तर हिसाबी पद्धतिओ में पहली पद्धति एकम पड़तर। एकम पड़तर पद्धति ये उद्योग में उत्पादन की क्रिया सतत होय, एक ज प्रकार की वस्तु नु के खूबज थोड़ा प्रकार की वस्तु नु उत्पादन थतु होय के वस्तु ना दरेक एकम सरखा होय के चोक्कस एकम में तेने मापी सकाय तेम होय, त्यारे एकम दीठ पड़तर नक्की करवा जे पद्धति नो उपयोग थाय छे तेने एकम पड़तर पद्धति कहेवाय छे। आ पद्धति नो उपयोग कोलसानी खाण मां, ईटो बनावाना धंधा मां, डेरी उद्योग मां, दारू गाळवा मां, सीमेंट तेमज कागळ उद्योग मां थाय छे। एना पछीनी पद्धति छे जॉब पड़तर, जॉब के बेच पड़तर तरीके आ पद्धति ओळखाय छे। जॉब एटले कोईक व्यक्तिगत ऑर्डर अथवा बे चार नाना ऑर्डर माटे उत्पादन करवा नक्की करेलो अमुक जत्थो। आ पद्धति अनुसार दरेक जॉब ने पड़तर नो अलग एकम गणवामां आवे छे। जॉब फक्त एक ज वस्तु के थोड़ी मोटी संख्यामां वस्तुनो जत्थो होई शके। जॉब ने अलायदो नंबर आपवामां आवे छे अने दरेक जॉब माटे जुदू खातु खोलवामां आवे छे अने ते जॉब अंगे थयेल खर्चाथी ते जॉब खातु उधारवामां आवे छे, जेथी दरेक जॉब ने पड़तर नक्की करी शकाय। जॉब पद्धतिनो उपयोग छापकाम उद्योगमां, गेरेज के फाउंड्रीमां थई शके छे। केटलाक उद्योगोमां उत्पादन अमुक जत्थामां के बेचमां वेची नाखवामां आवे छे અને દરેક બેચની પડતર નક્કી કરવામાં આવે છે। દાખલા તરીકે દવા બનાવવાના ઉદ્યોગમાં અમુક પ્રકારની દવાની એક સાથે 10,000 ગોળીઓ બનાવવામાં આવે છે। અહીં 10,000 ગોળીની દરેક બેચની પડતર શોધવામાં આવે છે। એના પછીની પદ્ધતિ કોન્ટ્રાક્ટ પડતર। કોન્ટ્રાક્ટ પડતર એ જોબ પડતર પદ્ધતિનો એક પ્રકાર છે। ખાસ કરીને મકાન के पुलो बांधवा अथवा वाहन के मोटा यंत्रों बनावा जेवा मोटा कॉन्ट्राक्ट नी पड़तर नक्की करवा आ पद्धति वपराय छे। सामान्य रीते कॉन्ट्राक्ट मोटी रकमना लांबा समय माटे चाले तेवा होय अने दरेक कॉन्ट्राक्ट माटे अलग अलग खातु राखवामां आवे छे। जो करार एक वर्ष करता लांबो चाले एम होय तो करारनी पूरी रकम करार खाते जमा थती नथी, परंतु जे काम थयुं छे तेनी प्रमाणसर रकम जमा थाय छे अने नफो पण पूरेपूरो नफा नुकसान खाते लई जवामां आवतो नथी, परंतु थोड़ो नफो अनामत राखवामां आवे छे। एना पछीनी पद्धति प्रक्रिया पड़तर। ज्यारे उत्पादननी क्रियाने अमुक चोक्कस क्रियाओ के तबक्काओमां वहेंची शकाय तेम होय अने एक प्रक्रियाओनो तैयार माल बीजी प्रक्रियाओनो काचो माल बनतो होय, त्यारे दरेक प्रक्रियानी के तबक्कानी अलग पड़तर नक्की करवा आ पद्धति वपराय छे। दाखला तरीके कापड़ उद्योगमां उत्पादननी क्रियाने त्रण तबक्कामां वहेंची शकाय। पहलो तबक्को स्पिनिंग, बीजो वीविंग अने तीजो फिनिशिंग। दरेक प्रक्रियानुं जुदुं खातुं खोली તે અંગેના ખર્ચ તે પ્રક્રિયા ખાતે ઉધારવામાં આવે છે અને પ્રક્રિયા દીઠ પડતર નક્કી કરવામાં આવે છે। આ ઉપરાંત જે ઉદ્યોગમાં ઉત્પાદનની પ્રક્રિયા દરમિયાન બગાડ થતો હોય કે ઘટ પડતી હોય તથા આડ પેદાશનું ઉત્પાદન કરવામાં આવતું હોય, ત્યાં પ્રક્રિયા પડતરનો ઉપયોગ કરવામાં આવે છે। દાખલા તરીકે રસાયણ ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ, પેટ્રોલિયમ ઉદ્યોગ, તેલ ઉદ્યોગ। एना पच्चीनी पद्धति सेवा पड़तर।
જ્યારે માલનું ઉત્પાદન નહીં પરંતુ સેવા પૂરી પાડવામાં આવતી હોય ત્યારે પડતર નક્કી કરવા માટે સેવા પડતર પદ્ધતિનો ઉપયોગ થાય છે। દાખલા તરીકે રેલવે, મોટર વ્યવહાર, વીજળી ઉદ્યોગ, ગેસ, પાણી ઉદ્યોગ વગેરેમાં આ પદ્ધતિનો ઉપયોગ થાય છે। આવા ઉદ્યોગોમાં પડતર નક્કી કરવા કોઈ સ્વાભાવિક એકમ હોતો નથી, એટલે સંયુક્ત એકમ ઉપજાવી કાઢવામાં આવે છે। દાખલા તરીકે રેલવેમાં માલવહનનો ખર્ચ નક્કી કરવા, ટન કિલોમીટર, ઉતાર વહન માટે પેસેન્જર કિલોમીટર વગેરે। એના પછીની પદ્ધતિ વિવિધ પડતર। વિવિધ પડતર પદ્ધતિને સંયોજન પડતર પદ્ધતિ કહેવામાં આવે છે। અહીં એકથી વધુ પડતર પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે, જ્યાં કોઈ એક વસ્તુ કે જોબને લગતા છૂટા ભાગો જુદા જુદા ખાતાઓમાં બનતા હોય અને મુખ્ય વસ્તુ જુદા જુદા ઉત્પાદિત ભાગો ભેગા કરીને બનાવવામાં આવતી હોય તેવા ઉદ્યોગોમાં તેનો ઉપયોગ થાય છે। દાખલા તરીકે મોટરકાર, સાયકલ, રેડિયો, ટીવી સેટ, એરોપ્લેન વગેરે ઉદ્યોગમાં આ પદ્ધતિનો ઉપયોગ થાય છે। મોટરકાર ઉદ્યોગમાં જુદા જુદા ભાગો માટે જોબ કે બેચ પડતરનો ઉપયોગ થઈ શકે, જ્યારે મોટરની પડતર શોધવા માટે એકમ પડતર પદ્ધતિનો ઉપયોગ થાય છે। તો આ હતી 6 પદ્ધતિઓ। તો વિદ્યાર્થીઓ, આ હતી પડતર હિસાબની 6 પદ્ધતિઓ। એકમ પડતર, બેચ પડતર, કોન્ટ્રાક્ટ પડતર, પ્રક્રિયા પડતર, સેવા પડતર અને છેલ્લી વિવિધ પડતર। તો વિદ્યાર્થીઓ, હવે આપણે કોષ્ટક પરથી જોઈએ કે કયા કયા ઉદ્યોગોમાં પડતરની કઈ કઈ પદ્ધતિ ઉપયોગમાં લઈ શકાય। તો જુઓ તો કે પદ્ધતિ એકમ પડતર। એકમ પડતરમાં કયા ઉદ્યોગો આવે? તો કે કાગળની મિલ, કોલસાની ખાણ, સિમેન્ટ ઉદ્યોગ, દારૂ ગાળવાનો ઉદ્યોગ, ઈંટો બનાવવાનો ઉદ્યોગ, અનાજ દળવાની મિલ, ડેરી ઉદ્યોગ, પોલાદનું કારખાનું। તો વિદ્યાર્થીઓ, તમારે પરીક્ષામાં આના ઉપરથી 4 માર્ક્સની થિયરી પૂછાશે કે કયા કયા ઉદ્યોગોમાં પડતરની કઈ પદ્ધતિ ઉપયોગમાં લેવાશે। એમાંથી કોઈ પણ 4 ઉદ્યોગનું નામ આપેલું હશે અને એ 4 ઉદ્યોગ પરથી તમારે પદ્ધતિના નામ લખવાના હશે। તો હવે આપણે જોઈએ બીજી પદ્ધતિ। બીજી પદ્ધતિ જોબ પડતર। તો જોબ પડતરમાં ઉદ્યોગોનું નામ છે ફાઉન્ડ્રી ઉદ્યોગ, ગેરેજ, છાપકામ ઉદ્યોગ, રંગ રોગાન। હવે ત્રીજી પદ્ધતિ બેચ પડતર। તો બેચ પડતરમાં દવા બનાવવાનો ઉદ્યોગ, હાર્ડવેર બનાવવાનો ઉદ્યોગ, હાર્ડવેર એટલે કે સ્ક્રૂ, નટ, ખીલીઓ વગેરેનો, સાયકલ, મોટર, સ્કૂટર વગેરેનો, સ્પેર પાર્ટ્સ બનાવવાનો ઉદ્યોગ, બિસ્કિટ બનાવવાનો ઉદ્યોગ। એના પછી કોન્ટ્રાક્ટ પડતર પદ્ધતિ। તો કોન્ટ્રાક્ટ પડતર પદ્ધતિમાં મકાન કે પુલો બાંધવા, વહાણ બાંધવાનો ઉદ્યોગ, મોટા અને વિશિષ્ટ પ્રકારના યંત્રો બનાવવાનો ઉદ્યોગ। એના પછી પ્રક્રિયા પડતર। પ્રક્રિયા પડતરમાં રસાયણ ઉદ્યોગ, સાબુ બનાવવાનો ઉદ્યોગ, ખાદ્ય પદાર્થોનો ઉદ્યોગ, ફળ પેક કરાવવાનો ઉદ્યોગ, રંગ, વાર્નિશ અને શાહી ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ અને ઓઇલ રિફાઇનરી। એના પછી છે સેવા પડતર પદ્ધતિ। તો સેવા પડતર પદ્ધતિમાં રેલવે વ્યવહાર, રસ્તા વ્યવહાર, વીજળી ઉદ્યોગ, ગેસ ઉદ્યોગ, પાણી પૂરું પાડવાનો ઉદ્યોગ, હોસ્પિટલ ઉદ્યોગ, હોટલ, બેન્કિંગ સેવા અને છેલ્લે વીમા કંપની। એના પછી વિવિધ પડતર પદ્ધતિ। વિવિધ પડતર પદ્ધતિમાં મોટરકાર, સાયકલ ઉદ્યોગ, રેડિયો અને ટીવી ઉદ્યોગ, ઇલેક્ટ્રિકના સાધનો, એરોપ્લેન ઉદ્યોગ, ટાઈપરાઇટર અને અન્ય ધંધાકીય યંત્રોનો ઉપયોગ। તો વિદ્યાર્થીઓ, આપણે કયા કયા ઉદ્યોગોમાં પડતરની કઈ પદ્ધતિ ઉપયોગમાં થાય એ આપણે કોષ્ટક સ્વરૂપે જોયું। તો તમારે પરીક્ષા માટે આટલું કોષ્ટક તૈયાર કરી દેવાનું, જેથી તમારે પરીક્ષામાં જે 4 માર્ક્સનો ક્વેશ્ચન આવે એમાં તમને સહેલાઈ રહે। હવે આપણે પરીક્ષા માટે એક ઉદાહરણ જોઈએ
અને એ ઉદાહરણ પરથી તમે બીજી પ્રેક્ટિસ કરી શકશો. તમારે એક્ઝામમાં આ રીતે પ્રશ્ન પૂછાશે કે નીચેના ઉદ્યોગ માટે પડતરની કઈ પદ્ધતિ અપનાવશો તે કારણ સહિત સમજાવો. આ ક્વેશ્ચન તમારે ડિસેમ્બર 2013ની પરીક્ષામાં પૂછાયો હતો. પડતરની પદ્ધતિ બતાવવાની એ પણ કારણ સાથે તો ચાર આપ્યા છે, લોટની મિલ, પેસેન્જર બસ, હોટલ ઉદ્યોગ અને રસાયણ ઉદ્યોગ. તો હવે આપણે એનો જવાબ જોઈએ. તો પહેલા તો કે લોટની મિલ, તો લોટની મિલ તો કે આ ઉદ્યોગમાં પડતર એકમ નિશ્ચિત છે, એટલે કે આ ઉદ્યોગમાં પડતર એકમનો ઉપયોગ થાય છે અને ઉત્પાદનના એકમો એક સરખા છે, તેથી એકમ પડતર પદ્ધતિનો ઉપયોગ થાય. તો કેમ એકમ પડતર પદ્ધતિ ઉપયોગમાં આવી? કારણ કે એના ઉત્પાદનના એકમો બધા કેવા છે? એક સરખા છે, એટલા માટે. હવે બીજું તો કે પેસેન્જર બસ, તો કે આ ઉદ્યોગમાં સેવા પડતર પદ્ધતિનો ઉપયોગ થાય. અહીં મુસાફરી સેવા પૂરી પાડવાનો દરેક મુસાફરી દીઠ 1 કિલોમીટર લઈ જવાનો શો ખર્ચ આવ્યો તે નક્કી કરવામાં આવે છે. સેવા પડતર પદ્ધતિ એકમ પડતર પદ્ધતિ જેવી જ છે, સિવાય કે તેમાં પડતરના એકમો ઘણે ભાગે સંયુક્ત હોય છે. એના પછી છે હોટલ ઉદ્યોગ, તો કે આ ઉદ્યોગ સેવા પૂરી પાડતો ઉદ્યોગ છે, તેથી તેમાં સેવા પડતર પદ્ધતિનો ઉપયોગ થાય. આ ઉદ્યોગમાં પડતર ગણવાનું એકમ એક પથારી કે એક મુસાફર ગણાય. એના પછી રસાયણ ઉદ્યોગ, તો કે આ ઉદ્યોગમાં પ્રક્રિયા પડતર પદ્ધતિનો ઉપયોગ થાય છે, કારણ કે આ ઉદ્યોગમાં ઉત્પાદન જુદા જુદા સ્પષ્ટ તબક્કાઓમાંથી પસાર થાય છે અને દરેક તબક્કો સંચાલકોને પડતર જણાવે છે. તો વિદ્યાર્થીઓ, આપણે આ એક ઉદાહરણ જોયું. તમારી પરીક્ષામાં એટલે કે એક્ઝામમાં આવું જ એક આ જ રીતે તમને એક ક્વેશ્ચન પૂછાશે. આ 4 માર્ક્સનો ક્વેશ્ચન છે. આને સિવાય મોટા ક્વેશ્ચન એટલે કે થિયરી વાળા પૂછાશે, જેમ કે પડતર હિસાબી પદ્ધતિના હેતુઓ પૂછાય, એના ફાયદા પૂછાય, એની મર્યાદાઓ પૂછાય. પણ આ તો તમને ફરજિયાત 4 માર્ક્સનો તો પૂછાશે જ. એવું નહીં કે આ 4 જ ઉદ્યોગો પૂછાશે, આના સિવાયના પણ કોઈ ઉદ્યોગ પૂછી શકે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો આ યુનિટ અને આ ચેપ્ટર અહીં આપણે પૂરું કરીએ છીએ. આના પછીનો યુનિટ આપણે નેક્સ્ટ લેક્ચરમાં કન્ટિન્યુ કરીશું. આભાર. સ્ટે હોમ, સ્ટે સેફ.